વાવાઝોડાને લઈને પોરબંદરથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે। બિપોરજોય વાવાઝોડાની પોરબંદરમાં જોરદાર અસર જોવા મળી રહી છે। અહીં પોરબંદરના દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે। દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાવાની થઈ ગઈ છે શરૂઆત। પોરબંદરનો દરિયો ગાંડો તૂર બની ચૂક્યો છે અને ઝડપી પવન ફૂંકાવાનું પણ શરૂ થઈ ચૂક્યું છે। બિપોરજોય વાવાઝોડું પોરબંદરથી માત્ર 330 કિલોમીટર દૂર છે અને હવે તબક્કે અહીં જોરદાર પવન ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી છે। બિપોરજોય વાતાવરણની હવે ગંભીર અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે। પોરબંદરના બંદર પર 9 નંબરનું સિગ્નલ છે તે લગાવી દેવામાં આવ્યું છે। આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે બિપોરજોય વાતાવરણની ગંભીર અસર છે તે જોવા મળી રહી છે। એક તરફ દરિયો છે તે તોફાની થયો છે ને બીજી તરફ ભારે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે। જે રીતે વાવાઝોડું છે તે પોરબંદરની નજીક આવી રહ્યું છે। 330 કિલોમીટર જેટલું દૂર હવે વાવાઝોડું રહ્યું છે, ત્યારે જે બંદર ખાતે 9 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે ને આ સિગ્નલ છે તે વાવાઝોડું છે તે ટકરાય તેવી શક્યતા છે તે વ્યક્ત કરે છે ને અતિ ગંભીર સ્થિતિ છે તે પ્રકારનું વર્ણન કરતું આ 9 નંબરનું સિગ્નલ છે। અત્યારે પોરબંદર ખાતે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે ને ભારે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે। સામાન્ય પવનની સ્પીડ કરતાં ખૂબ જ વધારે સ્પીડથી અત્યારે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે ને જેમ જેમ હવે દિવસો પસાર થશે તેમ તેમ આ સ્થિતિ છે તે વધુ બગડે તેવી પૂરેપૂરી શક્યતા છે તે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે। વહીવટી વિભાગ છે તે એલર્ટ છે। પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયા છે તેઓ પણ પોરબંદર ખાતે પહોંચી ચૂક્યા છે ને અત્યારે તમામ જિલ્લાના જે વહીવટી અધિકારીઓ છે તે તમામ વહીવટી અધિકારીઓ સાથે એક મહત્વની બેઠક છે તે કરી રહ્યા છે। 30 જેટલા જે અસરગ્રસ્ત ગામો છે તે 30 અસરગ્રસ્ત ગામોમાંથી લોકોને સ્થળાંતર કરવા માટેની તમામ તૈયારીઓ છે તેની સમીક્ષા છે તે કરવામાં આવી રહી છે ને અત્યારે ભારે પવન છે તે અહીં પોરબંદર ખાતે ફૂંકાઈ રહ્યો છે એટલે વાવાઝોડાની સીધી જ અસર છે તે હવે વર્તાવાની શરૂઆત થઈ ગઈ હોય તેવું અત્યારે સ્પષ્ટપણે લાગી રહ્યું છે। ભારે પવન છે તે અત્યારે ફૂંકાઈ રહ્યો છે ને 9 નંબરનું સિગ્નલ છે તે જરૂરથી એક ભયગ્રસ્ત નિર્દેશ આપતું આ સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે। હવે આ સિગ્નલ લગાવ્યા બાદ વહીવટી તંત્ર છે તે એલર્ટ થઈ ગયું છે। માછીમારોને સખત ચેતવણી આપવામાં આવી છે કે તેઓ કોઈ પણ રીતે દરિયાકાંઠાના વિસ્તારમાં ન જાય, દરિયાની અંદર ન જાય તે માટેનું સૂચન છે તે કરવામાં આવ્યું છે અને તમામ તકેદારીના પગલાં છે તે અત્યારે લેવાઈ રહ્યા છે। કેમેરા પર્સન ભાવેશ લશ્કરી સાથે મોહિત ભટ્ટ, ટીવી।